તારીખ 21 માર્ચ સમગ્ર વિશ્વમાં વન દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે નવરંગ નેચર ક્લબ અને સુરક્ષા સેતુ સોસાયટી રાજકોટ જિલ્લા બીઆરસી ભવન ધોરાજી ઉપલેટા જામકંડોરના માણાવદરના સંયુક્ત ઉપક્રમે ઐતિહાસિક ઓસમ પર્વત પર સરકારી પ્રાથમિક શાળાના ધોરણ 5-8ના વિદ્યાર્થીઓને વનમાં પર્યાવરણ અને જંગલના મહત્વની જાણકારી આપવામાં આવી હતી, જેમાં વીડી બાલા સાહેબના માર્ગદર્શન હેઠળ 1000 વિદ્યાર્થીઓને પૃથ્વી પર વધતા ઉષ્ણ તાપમાનને કાબૂમાં રાખવા, વૃક્ષો વાવીને ઉછેરવા અને પર્યાવરણના ઉદ્ભવતા પ્રશ્નોના નિરાકરણ માટે પ્રાથમિક શાળાના બાળકોને નાનપણથી જ આ બાબતે માહિતગાર કરવા માટે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હોય વનસ્પતિ ઝાડની ઓળખ કરાવી પ્રત્યેક જાણકારી પક્ષીઓની પ્રાણીઓની જાણકારી આપવામાં આવી હતી, ઉપરાંત વન્યજીવોના ગુણોથી માહિતી આપવામાં આવી હતી, જેમાં સ્પોર્ટ્સ ડાયરેક્ટર શૈલેષ ભૂટાણી દ્વારા વિવિધ રમતો, દોરડાની રમત, કમાન્ડો બ્રિજ, રિવર ક્રોસ દ્વારા વિદ્યાર્થીઓમાં સાહસિકતાનો વિકાસ થાય તે હેતુથી રમતો રમાડવામાં આવી હતી, તેમજ 22 માર્ચના રોજ વિશ્વ પાણી દિવસે ઉપરોક્ત 4 તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ઉજવાશે, જેમાં પાણીનો કરકસર ભર્યો ઉપયોગ, વરસાદી પાણીને બચાવવા માહિતી અપાઈ હતી, તેમજ આગામી ચોમાસા દરમિયાન વિદ્યાર્થીઓને પોતાની માલિકીની જમીનમાં એક વૃક્ષ વાવી તેનું જતન કરી ઉછેરવા માટે શાળાઓમાં વૃક્ષના રોપ પહોંચતા કરવા નવરંગ નેચર ક્લબે જવાબદારી લીધી હતી, ઉપરાંત 20 માર્ચ વિશ્વ ચકલી દિવસ હતો તે બાબતે પણ વિદ્યાર્થીઓને માહિતી અપાઈ હતી અને ચકલી બચાવવા ચકલી ઘર યોગ્ય જગ્યાએ મૂકીને ચકલીને આશરો આપવાની સમજણ આપવામાં આવી હતી અને 6000 ચકલી ઘરનું વિતરણ સુરક્ષા સેતુ સોસાયટી રાજકોટ જિલ્લા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નવરંગ નેચર ક્લબ અને નિવૃત્ત RFOD બાલા અને પાટણ વાવ પોલીસ સ્ટેશનના PSI ચાવડા, ASI મગરા, ઉપલેટા મ્યુનિસિપલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના ડાયરેક્ટર શૈલેષ ભૂટાણી તેમજ 4 તાલુકાની સરકારી શાળાના શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ ધોરાજી તાલુકાના પાટણ વાવ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલા ઓસમ ડુંગર ઉપર પર્વતારોહણ માટે અને વનસ્પતિ જીવનના શિક્ષણ માટે આજુબાજુના તાલુકાઓમાંથી બાળકો જે પધારેલા છે અને તેમાં સુરક્ષા સેતુ અંતર્ગત અને નેચર ક્લબ અંતર્ગત બંનેના સહયોગથી ગઈકાલનો જે ચકલી દિવસ હતો અને ચકલીની જે સંખ્યા ઓછી થાય છે તેને ધ્યાનમાં રાખીને સુરક્ષા સેતુ સોસાયટી રાજકોટ ગ્રામ્ય પોલીસ દ્વારા 6000 ચકલીના માળાઓનું વિતરણ કરવામાં આવ્યું છે અને આશા રાખીએ છીએ કે આ ચકલીના માળાઓનું જતન થાય અને ચકલીની સંખ્યામાં વધારો થાય. અને આજનો જે આ 21 માર્ચ વિશ્વ વન દિવસની ઉજવણી સુરક્ષા સેતુ સોસાયટી 4 BRC છે અને નવરંગ નેચર ક્લબના સંયુક્ત ઉપક્રમ સરકારી પ્રાથમિક શાળાના બાળકો કે જે 5મા ધોરણથી 8મા ધોરણના બાળકો હોય પોતાનું ટિફિન લઈ અને વિશ્વ વન દિવસની ઉજવણીના ભાગરૂપે જંગલની અંદર ફરી અને કુદરતને બહુ નજીકથી નિહાળે, બહુ જાણે અને ખડતલ બને, સાહસિક બને અને સમૂહ જીવનની ભાવના શીખે એના માટે થઈ અને એક સરસ આયોજન છે. એનો આગલો દિવસ એટલે 20 માર્ચ વિશ્વ ચકલી દિવસ હતી સુરક્ષા સેતુ સોસાયટીએ 6000 ચકલીના ઘર અમને વિનામૂલ્ય આપ્યા છે. અમે બાળકોને આપશું કે તમારે ત્યાં લગાડો, તમારી આજુબાજુ લગાડો અને હેતુ એવો છે કે ભાઈ આ એક વિદ્યાર્થીનું દળ ધીરે ધીરે મોટું થતું જાય, સારા નાગરિકો બને અને પર્યાવરણને અત્યારથી જાણે અને જાગૃત થઈ અને એને બચાવવા માટે. અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.